મારું નામ જાગૃતિ પટેલ છે. હું અમેરિકાથી આવું છું અને ઇન્ડિયામાં મારું ગામ અમદાવાદ છે. અને આ આત્મનીમ પ્લેસ એવી છે કે અમેઝિંગ ફોર માય સેલ્ફ. અને આવો એક્સપિરિયન્સ મેં પહેલી વાર કર્યો છે. અને મારું વેટ પણ લૂઝ થયું છે. અહીંના રિસેપ્શન તે ગર્લ્સ છે પણ એટલી નાઇસ, અને જે થેરાપી કરે છે છોકરીઓ એ પણ એટલું સરસ કરે છે, અને ડૉક્ટરો પણ એટલા ઇન્ટેલિજન્ટ ડૉક્ટરો એવું કહીએ ને તો પણ ચાલે એવી આ પ્લેસ છે. તો જો કોઈને પણ આવવું હોય ને આ જગ્યાએ તો ડોન્ટ ઇવન આસ્ક એન્ડ કમ.